નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ 24ના સમાચાર। તો આજના મહત્વના સમાચાર। અમરેલી શાંતાબા ગજેરા ઓડિટોરિયલ હોલ ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા સૌ પ્રથમવાર મહાઅધિવેશન સંમેલન યોજાયું। સાંસદ, ધારાસભ્યશ્રીઓ, એસપી સહિત રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। અમરેલી શહેરના શાંતાબા હરિભાઈ ગજેરા ઓડિટોરિયલ હોલ ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા સૌ પ્રથમવાર મહાઅધિવેશન સંમેલનનું આયોજન કરાયું હતું અને મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને પધારેલા મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને અમરેલી જિલ્લાના સંગઠનના હોદ્દેદારોને પત્રકાર એકતા પરિષદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા દ્વારા નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા અને આ સંમેલનમાં પત્રકારોને લગતા પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવા અને પત્રકારોને સુવિધા મળી રહે અને વધુમાં વધુ સંગઠનમાં જોડાઈને સંગઠનને મજબૂત બનાવીએ સહિત વિવિધ બાબતો અને ચર્ચાઓ કરવામાં આવી હતી। આ સંમેલનમાં અનેક જિલ્લાઓ અને તાલુકામાંથી પધારેલા હોદ્દેદારોનું શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા અને જિલ્લાના તમામ પત્રકારોને ભેટ આપવામાં આવી હતી। આ સંમેલનમાં બહોળી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને આ કાર્યક્રમનું સમગ્ર આયોજન અમરેલી જિલ્લાના પ્રમુખ સુરેશભાઈ દેસાઈ સહિત જિલ્લા ટીમ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો। વીએસ ન્યૂઝ 24 રાજવા। યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત સર્જરી મંચ અમરેલી જિલ્લા અભિનંદન આપું કે અમરેલીના આંગણે પત્રકારોની એકતા માટેનો શ્રેષ્ઠ પ્રયાસ થયો। પ્રયાસના સ્વરૂપમાં એનાથી પણ અહીંયાના પત્રકાર મિત્રો મને સારામાં સારા લાગ્યા છે। કોઈ પણ બાબત હોય, અમારી વાત जनता सुधी पहुंचाड़वानी होय, कोई पण वक्ते मैसेज करी देवामां आवे तुरंत ज पत्रकार मित्रों प्रेस कॉन्फ्रेंस माटे ऑफिस आवी जाय छे। हूँ कई बीजी जग्या पर फील्ड में होऊं तो पण आवी जाय छे अने अमारा जे संदेशो छे ए पब्लिक सुधी झड़पथी तुरंत ज पहुंची जाय छे। तो गौरवभाई जे रीते वात करता था तमारी पर लोकोने जे रीते भरोसो छे आ भरोसो हमेशा माटे टकी रहे ए पण तमने लोकोने खूब खूब शुभकामना पाठवुं छुं। तो के पत्रकारो पर लोको एक भरोसानी दृष्टिथी जोता होय छे। जे रीते तमे लोको फील्डमां काम करता हो छो, घणीवार तमारा जीवना जोखमे पण तमे लोको कामगीरी करता हो छो,